કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારુ પાણીમાં। 5000 સબસ્ક્રાઈબર પૂરા થવાની ખુશીમાં આજે આપણે બનાવશું ચોકલેટ વોલનટ બ્રાઉની। પહેલાં તો મને સપોર્ટ કરવા બદલ મારા બધા સબસ્ક્રાઈબરોનો ખૂબ ખૂબ આભાર। તો જોઈએ આજની રેસીપી। આ આપણે ડાર્ક ચોકલેટ કમ્પાઉન્ડ લીધું છે જે આખું 400 ગ્રામનું છે, જેમાં 4 ટુકડા છે। એમાંથી આપણે એક ટુકડો અલગ કાપી લેશું જે 100 ગ્રામનો થશે। આપણે એમાંથી એક ટુકડો કાપી લીધો છે જે 100 ગ્રામનો છે। આપણે એમાંથી 70 ગ્રામ જ ઉપયોગમાં લેવાનું છે, તો એમાંથી હજી એક નાનો ટુકડો આપણે કાપી લેશું। પોણા ભાગનું કમ્પાઉન્ડ રાખશું અને પા ભાગનું આપણે કાઢી લેશું, એટલે અંદાજે 70 ગ્રામ થઈ જશે। હવે આપણે આ ચોકલેટ કમ્પાઉન્ડના નાના નાના ટુકડા કરી લેશું। આ રીતે આપણે 70 ગ્રામ જેટલા ચોકલેટ કમ્પાઉન્ડના ટુકડા કરી લીધા છે। હવે આપણે એને એક બોલમાં લઈ લેશું। એક તપેલામાં પાણી ગરમ થવા મૂકશું। પાણીને આપણે બહુ ઉકાળવાનું નથી, થોડું થોડું ગરમ થાય એટલે એના ઉપર આપણે ચોકલેટ કમ્પાઉન્ડના ટુકડાવાળું બોલ મૂકશું। બોલને પાણી ટચ ના થવું જોઈએ। એમાં 2 ટેબલ સ્પૂન બટર એડ કરશું। આ મેં ઘરનું બટર લીધું છે, તમે બજારમાં મળતું રેડીમેડ બટર પણ લઈ શકો છો। હવે આપણી ચોકલેટ અને બટર મેલ્ટ થાય ત્યાં સુધી કન્ટિન્યુ આપણે આ રીતે હલાવતા રહેશું। આ રીતે પાણીની સ્ટીમથી ચોકલેટ અને બટરને આપણે મેલ્ટ કરવાના છે। આને ડબલ બોઇલર મેથડ કહેવાશે। આપણી ચોકલેટ અને બટર સરસ રીતે મેલ્ટ થઈ ગયા છે। હવે આપણે એને ઉતારી 3 થી 4 મિનિટ માટે થોડું ઠંડુ થવા દેશું। આપણી ચોકલેટ ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે કુકરને ગરમ થવા મૂકી દેશું। કુકરમાં તળિયું ઢકાય એટલી મેં રેતી લીધી છે। રેતીની જગ્યાએ તમે મીઠું પણ લઈ શકો। રેતીની ઉપર આપણે આ રીતે એક સ્ટેન્ડ મૂકી દેશું અને ધીમા ગેસે આપણે એને ઢાંકણ ઢાંકી ગરમ થવા દેશું। પછી આપણે કેક ટીન પણ તૈયાર કરી લેશું। આ મેં સ્ક્વેર શેપનું કેક ટીન લીધું છે, એમાં આપણે નીચે પહેલાં ગ્રીસિંગ કરી લેશું। આને તમે ઘીથી અથવા મેલ્ટેડ બટરથી અથવા તો કોઈ પણ ફ્લેવર વગરના ઓઇલથી તમે ગ્રીસ કરી શકો। પછી આપણે બટર પેપર લેશું। બટર પેપરને આ રીતે નીચે અને સાઈડમાં ચોંટાડી દેશું। એ જ રીતે બીજી સાઈડ પણ બટર પેપરને આપણે લગાવી દેશું। વધારાનો એક્સ્ટ્રા કાગળ આપણે કાપી લેશું। એને ખૂણેથી આ રીતે પહેલાં ટ્રાયંગલ કાપવું પડશે, પછી વધારાનું બટર પેપર આ રીતે કાપી લેશું। બધી સાઈડથી એક્સ્ટ્રા પેપર આપણે કાઢી લીધું છે। હવે બટર પેપર ઉપર ફરીથી આપણે ગ્રીસિંગ કરશું। ચારે બાજુ સાઈડમાં પણ આ રીતે ગ્રીસિંગ કરી લેશું, જેથી આપણી બ્રાઉની આસાનીથી નીકળી જાય। હવે આપણું કેક ટીન બ્રાઉની માટે તૈયાર છે। હવે આપણે જે ચોકલેટ અને બટરને મેલ્ટ કરીને થોડા ઠંડા થવા રાખ્યા હતા, એમાં આપણે 2 ટેબલ સ્પૂન કન્ડેન્સ મિલ્ક એડ કરશું। આ હું ઘરનું બનાવેલું કન્ડેન્સ મિલ્ક લઉં છું, તમે બજારમાં મળતું રેડીમેડ કન્ડેન્સ મિલ્ક પણ લઈ શકો। આ કન્ડેન્સ મિલ્ક માટેની લિંક હું ઉપર આઈ બટનમાં અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો। કપના ચોથા ભાગનું એટલે કે 1/4 કપ આપણે દૂધ લેશું। આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરશું। આપણી લિક્વિડ વસ્તુ બધી સારી રીતે મિક્સ થઈ ગઈ છે। હવે આપણે ડ્રાય વસ્તુ લેશું। 1/4 કપ દળેલી ખાંડ લેશું। 1/3 કપ મેંદાનો લોટ લેશું। 2 ટેબલ સ્પૂન કોકો પાવડર લેશું। 2 ચપટી જેટલો બેકિંગ પાવડર એડ કરશું। હવે આ બધી વસ્તુને વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું। આપણી બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે। હવે આપણે જે કેક ટીન ગ્રીસિંગ કરીને રાખ્યું હતું એમાં આ મિશ્રણને લઈ લેશું। પછી એને આ રીતે ફેલાવી દેશું। બધા ખૂણા અને વચ્ચે બધી સાઈડથી એક સરખું લેવલ રાખશું। એની ઉપર આપણે થોડા વોલનટ એટલે કે અખરોટના ટુકડા મૂકશું। પછી આપણે જે કુકરને ગરમ થવા મૂક્યું હતું એમાં આ કેક ટીનને બેક થવા માટે મૂકશું। કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દેશું। ઢાંકણામાંથી રીંગ અને સીટી કાઢી નાખશું।
અને કોઈ પણ નાની વાટકી આપણે સીટીની જગ્યાએ ઊંધી વાળી દેશું. હવે આને આપણે 30 મિનિટ સુધી ધીમા તાપે બેક થવા દેશું. 30 મિનિટ પછી આપણે ખોલશું અને ચેક કરશું. આપણે એક છરીને એમાં ભરાવીને જોશું. આપણી છરી સાવ કોરી જ આવી છે, એટલે કે આપણી બ્રાઉની છે સરસ પાકી ગઈ છે. જો કાચી હશે તો છરીમાં મિશ્રણ ચોટેલું આવશે. તો ફરીથી ઢાંકણ ઢાંકી થોડીવાર વધારે બેક થવા દેવી. હવે આપણે એને કુકરમાંથી કાઢી લેશું અને અડધો કલાક માટે ઠંડુ થવા દેશું. સાવ ઠંડી થાય પછી આપણે બ્રાઉનીને ટીનમાંથી કાઢશું. આપણી બ્રાઉની સાવ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને ટીનમાંથી કાઢી લેશું. તો જોયું ને મિત્રો, આપણી બ્રાઉની કેટલી આસાનીથી નીકળી ગઈ. હવે આપણે એના 4 પીસ કરી લેશું. બ્રાઉનીનું ટેક્સચર થોડું ફજી સારું લાગે છે, છતાં પણ તમારે કેક જેવું વધારે સ્પોન્જી જોતું તો તમે થોડો બેકિંગ પાવડર વધારે નાખશો તો કેક જેવું સ્પોન્જી ટેક્સચર આવશે. તો તમે પણ ઘરે બનાવવાની ટ્રાય જરૂરથી કરશો મિત્રો. તૈયાર છે આપણી ખૂબ જ ટેસ્ટી યમ્મી ચોકલેટ વોલનટ બ્રાઉની.